આગળ દાખલા નંબર 9 માટે પણ એવું જ છે કે બિંદુ Q P અને R થી સમાન અંતરે છે તો સૌથી પહેલા x શોધો. ચલો પહેલા x શોધી નાખીએ. તો બિંદુ Q P અને R થી સમાન અંતરે છે એટલે QP બરાબર QR. Q થી AP અને Q થી R સમાન છે એટલે QP બરાબર QR. બંને બાજુ વર્ગ કરી નાખો. QP² બરાબર QR સ્ક્વેર. અને હવે સૂત્ર પ્રમાણે 0 -5 કૌંસની બહાર વર્ગ 1 માઇનસ માઇનસ પ્લસ થઈ જશે સૂત્ર પ્રમાણે +3 વર્ગ. પછી QR x1 0 x2 x એટલે 0 - x વર્ગ 1 - 6 કૌંસની બહાર વર્ગ. સેમ મેથડ છે શરૂઆતથી લઈને અહીંયા સુધી. 0 માંથી 5 એટલે 5 વર્ગ 25 1 + 3 4 4 વર્ગ 16. અહીંયા 0 માંથી x એટલે x વર્ગ 1 માંથી 6 એટલે -5 વર્ગ 25. બંને બાજુ 25 25 ઉડી ગયા એટલે x² બરાબર 16. વર્ગમૂળ કાઢો તો x 16 નું વર્ગમૂળ આમ તો આપણે 4 જ લખીએ છીએ પણ અહીંયા બંને લખવું પડશે +16 - 4 કારણ કે 4 નો વર્ગ પણ 16 થાય -4 નો વર્ગ પણ 16 થાય અને યામ ધન કે ઋણ ગમે તે હોઈ શકે એટલે બંને લખવા પડે. x બરાબર 4 x બરાબર -4. x ની કિંમત તો મળી ગઈ પણ હજી સવાલ બાકી છે. QR અને PR પણ શોધો. તો હવે QR અને PR શોધવા માટે શું કરવાનું? તો QR અને PR શોધવા માટે સૂત્ર કરવાનું પાછું QR². QR 0 - x 1 - 6 0 - x 1 - 6 QR² 0 માંથી x એટલે x નો વર્ગ 1 માંથી 6 એટલે -5 વર્ગ 25. હવે આમાં x ની કિંમત પહેલા 4 મૂકવાની અને પછી x ની કિંમત -4 મૂકવાની. જો લખ્યું x બરાબર 4 લેતા તો 4 નો વર્ગ +25 4 નો વર્ગ 16 16 + 25 16 + 25 કેટલા થાય 41. વર્ગમૂળ કાઢો તો વર્ગમૂળમાં 41. વર્ગમૂળ નીકળતું નથી. ચલો -4 મૂકો તો -4 નો વર્ગ 16 + 25 16 + 25 41 જ મળશે. QR બરાબર વર્ગમૂળ 41 એટલે 4 મૂકો કે -4 મૂકો QR નો જવાબ વર્ગમૂળ 41 થયો. ચલો એ જ રીતે PR² એટલે કે PR શોધવાના છે. હવે તો PR શોધવા માટે P અને R નું સૂત્ર 5 - x કૌંસની બહાર વર્ગ વત્તા -3 - 6 કૌંસની બહાર વર્ગ x1 - x2 નો વર્ગ y1 - y2 નો વર્ગ. ચલો આનું વિસ્તરણ કરવાનું આગળ શીખવાડ્યું તે રીતે. પહેલા પદનો વર્ગ 25 2 વડે ગુણો તો 5 દુ 10x બીજા પદનો વર્ગ એટલે x વર્ગ માઇનસ પ્લસ એટલે 3 ને 6 9 9 નો વર્ગ 81. ગોઠવી દો x² - 10x 25 ને 81 કેટલા થાય 106. અને હવે આની અંદર પણ x ની કિંમત પહેલા 4 મૂકવાની અને પછી -4. ચલો પહેલા 4 મૂકો તો 4 નો વર્ગ 16 4 મૂકો તો 10 ચોક 40 + 106 16 અને 106 બંનેનો સરવાળો 122 એમાંથી 40 ગયા એટલે 82 નું વર્ગમૂળ નથી મળતું એટલે વર્ગમૂળમાં 82. એ રીતે -4 મૂકો તો -4 નો વર્ગ 16 અહીંયા -4 મૂકશો તો માઇનસ પ્લસ થઈ જશે +10 ચોક 40 + 106 3 નો સરવાળો 162 નું વર્ગમૂળ નથી મળતું એના ભાગ પડે છે 81 × 2 એમાં 81 નું વર્ગમૂળ 2 નું વર્ગમૂળ નથી મળતું એટલે વર્ગમૂળ 2. આમાં બંને અલગ અલગ જવાબ મળે છે. તો આ રીતે કિંમત શોધવાની. અને છેલ્લે દાખલા નંબર 10 માટે. તો દાખલા નંબર 10 માં તમને P ના યામ આપેલા છે XY ધારીને જ બિંદુ P ના યામ તમને ધારીને આપેલા છે. A અને B ના યામ તમને આપેલા છે અને પ્રશ્ન એવો છે કે બિંદુ P of XY આને A કહી દઈએ આને B કહી દઈએ. A of 3 6 B of -3 4 થી સમાન અંતરે છે. તો બિંદુ P A અને B થી સમાન અંતરે છે અને પ્રશ્ન એવો છે કે x અને y વચ્ચેનો સંબંધ મેળવો. આમાં ચોક્કસ કિંમત નહીં મળે આ રીતનું એક સમીકરણ મળશે એને આપણે સંબંધ કહીશું. તો એના માટે સૌથી પહેલા ફરીથી P થી A અને P થી B વચ્ચેનું અંતર કેવું છે સમાન. તો લખવાનું PA બરાબર PB PA² બરાબર PB². ચલો PA x -3 કૌંસની બહાર વર્ગ y -6 કૌંસની બહાર વર્ગ PB² x માઇનસ છે એટલે +3 નો વર્ગ y -4 કૌંસની બહાર વર્ગ વચ્ચે પ્લસ ચિહ્ન તો છે જ. હવે વિસ્તરણ આગળ શીખવાડ્યું તે રીતે કૌંસનો વર્ગ x વર્ગ 2 વડે ગુણતા 6x 3 નો વર્ગ 9. અહીંયા કૌંસનો વર્ગ y વર્ગ 2 કૌંસ એટલે 6 દુ 12y 6 નો વર્ગ 36.
બરાબર અહીંયા ફરીથી કૌંસનો વર્ગ x વર્ગ 2 કૌંસ કૌંસ એટલે 3 દુ 6x 3 નો વર્ગ 9 અહીંયા પણ એ રીતે y વર્ગ માઇનસ 4 દુ 8y પ્લસ 4 નો વર્ગ 16 બરાબરની બંને બાજુ x સ્ક્વેર બરાબરની બંને બાજુ y સ્ક્વેર બરાબરની બંને બાજુ +9 ચિહ્ન પણ સરખા હોવા જોઈએ તો જ દૂર થાય બરાબરની સામસામે ઉડાવવા હોય ત્યારે હવે જુઓ -6x -12y આ +6x આ બાજુ આવે તો -6x -8y આ બાજુ આવે તો +8y 36 તેમના તેમજ અને 16 આ બાજુ આવે તો -16 બરાબર 0 -6x ને -6x એટલે -12x -12y વત્તા 8y એટલે ચિહ્ન પ્રમાણે બાદબાકી કરતા -4y અને 36 માંથી 16 એટલે 20 પહેલું માઇનસ છે એને પ્લસ કરવું છે પહેલા પદનું માઇનસ છે એને પ્લસ કરવું હોય તો બધાના ચિહ્ન બદલવાના એટલે માઇનસનું +12x માઇનસનું +4y પ્લસનું -20 બરાબર 0 અને આ ત્રણે ત્રણમાંથી હવે 4 કોમન નીકળશે 4 કોમન કાઢો તો 3x 4 કોમન કાઢો તો y 4 કોમન કાઢો તો 5 તો 3x + y - 5 બરાબર 0 જે માંગેલ સંબંધ છે અહીંયા સ્વાધ્યાય 5.1 પૂર્ણ થાય છે।